સાંજે ઘણીવાર ભૂખ લાગી હોય પણ કંઈ બનાવવાની આળસ આવતી હોય અથવા તો ખૂબ જ ઓછો સમય હોય અને ફટાફટ કંઈક બનાવવું હોય તો આ રેસીપી એકવાર જરૂર જોજો. આ રેસીપીને બનાવવા માટે મેં અહીં 4 નાની સાઇઝના અડદના પાપડ લીધા છે. તમે 5 પાપડનો પણ યુઝ કરી શકો છો. હવે પાપડને આપણે શેકી લેવાના છે. બધા પાપડ શેકાઈને રેડી છે. હવે બધા પાપડના આ રીતે નાના નાના પીસ કરી લેવાના છે. આ રેસીપી ખૂબ જ ફટાફટ અને ઇઝીલી બની જાય છે અને એકદમ ઓઇલ ફ્રી છે. જો તમે ડાયટિંગ કરતા હો તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો. આ રેસીપી જેટલી ઇઝી છે સાથે એટલી જ ચટપટી અને મજેદાર પણ છે. બધા પાપડના આ રીતે નાના પીસ થઈ ગયા છે. હવે હું એમાં એક નાની સાઇઝનું ટમેટું બારીક કાપીને એડ કરી દઈશ અને એક નાની સાઇઝની ડુંગળી બારીક કાપીને એડ કરી દઉં છું. અને હવે એમાં હું અડધા લીંબુનો રસ એડ કરી દઉં છું અને થોડાક લીલા ધાણા એડ કરી દઉં છું. હવે અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી લાલ મરચું એડ કરી દઉં છું. નમક હું નથી એડ કરતી કેમ કે ચાટ મસાલામાં અને પાપડમાં ઓલરેડી નમક હોય છે એટલે હું એક્સ્ટ્રા નમક નથી એડ કરતી. અને હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ ટેસ્ટી, હેલ્ધી, ચટાકેદાર અને એકદમ ઓઇલ ફ્રી નાસ્તો આપણો બનીને એકદમ રેડી છે.